बोधि स्मितरुचिर्पूर्णेन्दुवदन प्रफुल्लम्बो जन्मच्छदसदृशशोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर्जयति स हि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराद्नाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी बधाई वाला भक्तों ने यथी जय स्वामीनारायण ગઢડા અંત્ય પ્રકરણનું 39મું વચનામૃત ચાલે છે. આ વચનામૃતનું હેડિંગ છે વિશલ્યકરની ઔષધિનું. વિશલ્યકરની એટલે એક સંજીવની ઔષધિનું નામ તમે સાંભળ્યું હશે. વિશલ્ય એટલે શલ્ય એટલે કાંટા. કાંટાને કાઢવા માટેની ઔષધિનું વચનામૃત છે. કયા કાંટા લાગ્યા છે મહારાજ આ વચનામૃતમાં કહે છે. 1886ની સાલ છે અને અષાઢ વદી દસમીને દિવસ મહારાજ દાદા ખાચરના દરબારમાં ઉગમને દ્વાર ઓરડાની ઓસરી ઉપર વિરાજમાન છે. પોતાના મુખારવિંદની આગળ મુનિમંડળ તથા પરમહંસ તથા સંતો ભક્તો બધાની સભા ભરાઈને બેઠી છે. વાલા ભક્તો, આ વચનામૃત શરૂ કરતાં પહેલાં કહી દઉં, પૂજ્યપાદ ગુરુજી અત્યારે બોમ્બે પહોંચી ગયા છે. એટલે આમ તો બોમ્બે બપોરના આપણા 1:15 પહોંચી ગયા હતા. ત્યાર પછી બહાર નીકળ્યા, હરિભક્તોની ત્યાં સભા કરી અને અત્યારે વડોદરાના પ્લેનમાં બેઠા હશે. બોમ્બેથી આપણી કથા પૂરી થશે ત્યારે સુખેથી વડોદરા પહોંચી ગયા હશે. કોઈ તકલીફ પડી નથી. બહુ શાંતિથી ગુરુજી સંતો નાનો ભગત હતો જીગર એ બધા મુંબઈ પહોંચી ગયા, અત્યારે બેસી ગયા છે પ્લેનમાં વડોદરા જવા. આપણી કથા પૂરી થશે ને ત્યાં ઉતરી જશે. પછી શ્રીજી મહારાજે સર્વ પરમહંસ તથા સર્વ સત્સંગી આગળ વાર્તા કરી. ભગવાનની માયા તે કઈ છે? ભગવાને સ્વયં ગઈકાલ પ્રશ્ન કર્યો હતો કે ભગવાનની માયા તે કઈ છે? તો માયાનું સ્વરૂપ ભગવાને બતાવ્યું દેહને વિશે અહમબુદ્ધિ, જે ગઈકાલ આપણે સાંભળ્યું હતું હુંકાર. આ જીવ જન્મ્યો તે દિવસથી હુંકારમાં જ જીવે છે. દુઃખ માત્ર હુંકારનું છે અને સુખ માત્ર નિરઅહંકારનું છે. દુઃખ માત્ર હુંકાર, જ્યાં હુંકાર છે ત્યાં દુઃખ જ હોય અને જ્યાં હુંકાર ડિલીટ હોય ત્યાં સુખ જ હોય. કારણ કે જ્યાં હું છે ત્યાં હું નથી. કોઈ મોટા પુરુષે આ સૂત્ર આપ્યું છે, જ્યાં હું છે ત્યાં હું નથી. પહેલો હું એટલે આપણે અને બીજો હું એટલે ભગવાન. જ્યાં હું છે ત્યાં હું નથી. મહારાજ કહે છે જ્યાં અહમ છે ત્યાં ભગવાન નથી. અહંકારી વ્યક્તિને ભગવાન પણ સુખી ના કરી શકે. અહંકારી વ્યક્તિને કોઈ મોટા પુરુષ પણ સુખી ના કરી શકે. અહંકારી વ્યક્તિને કોઈ સાધુ સુખી ના કરી શકે અને અહંકારી વ્યક્તિને કોઈ ભક્ત પણ સુખી ના કરી શકે.
માટે અહમ ભાવને નિત્ય ટાળવો. બધા જ દોષોનું મૂળ અહમ છે. જેટલા દોષ માત્ર આપણી અંદર દેખાતા હોય ને, કામ દેખાતો હોય, ક્રોધ દેખાતો હોય, લોભ દેખાતો હોય, બધાયનું મૂળિયું અહમ છે. હવે કોઈ ગમે એટલા ડાળખા કાપે પણ મૂળિયું ના કપાય તો ફૂટે. આ ઝાડને હમણાં આપણે આજ આ 200 વર્ષ જૂનું આપણું મહારાજ વખતનું ઝાડ બાજુમાં છે ને, હિસ્ટોરિકલ ટ્રી. હવે એના કપાવાના હમણાં 600-700 આપ્યા છે. હમણાં વરસાદ પડશે થોડો તો પાછું આવી જશે, એ ફરી પાછું વરસે પાછું ચાલુ ડ્યુટી એની. કેમ? મૂળ જમીનમાં છે. એમ તમામ દોષોનું મૂળ અહમ છે. જીવ બધા સાધન કરે પણ પોતાના હુંકારને છોડવા મહેનત જ ના કરે. સાધન કરે છે એનો હુંકાર પાછું, એમાં એમાં મૂળને પોષણ વધારે આપે. તપ કરે છે શુદ્ધ થવા માટે, ભજન કરે છે ચોખ્ખું થવા માટે, સેવા કરે છે ચોખ્ખા થવા માટે. પણ સેવા કરીને, ભજન કરીને, તપ કરીને મૂળને પોષણ આપે. હું તપ કરું એવું કોઈથી ના થાય. હું ભજન કરું એટલે એક પલાઠીએ બેસી જઉં ને સવારથી સાંજ સુધી, કોઈ બેસી શકે? તો એને ચોખ્ખા થવા માટે ભજન કર્યું તે ચોખ્ખો થયો, ગંદો થયો? ગંદો થયો. બહુ મોટી સાધના છે. મેં જે ગઈકાલ કીધું હતું ને, બહુ જ મોટી સાધના છે. સૌથી મોટી સાધના કહી, ભૂખ્યા રહેવું એ નહીં, એક પગે ઊભા રહેવું એ નહીં, હાથ ઊંચો રાખીને કંઈ આગળ કંડારી પાસે એક આશ્રમ છે ને, એક જણો આમ હાથ ઊંચો રાખીને ઊભો રહ્યો, બેઠો જ રહ્યો છે આમ, હાથ આમ જ હાથ ઊંચો વર્ષોથી, કે બસ લોકો એને દર્શને આવે છે, હાથ ઊંચો રાખીને બાબા બેઠા છે. એક બાબા છે તે વળી ખેચર વિદ્યા શીખે છે, આકાશમાં ઉડવાની વિદ્યા. આકાશમાં ઉડવું છે ને, પાંખો ફૂટી જાય, ખબર નહીં ઉડે તો. 56 વર્ષ થયા છે, 23 વર્ષથી સાધના કરે છે. મેં કીધું પાંખો આવે તે દી કહેજો બાબા. જીવ તમામ સાધનો અહમને વશ થઈને કરે છે. એટલે જીવ આમ એટલો બધો આમ ગાફલ હોય છે ને કે એ જે માટે કરે છે એની એને ખબર જ નથી હોતી. એટલે તો ખ્રિસ્તી પાદરીઓ હોય ને એના વડાને શપથ લેવડાવવામાં આવે છે કે યુ આર સર્વન્ટ ઓફ ગોડ સર્વન્ટ. તમે કોના સેવક છો? ભગવાનના સેવકના તમે સેવક છો. ખ્રિસ્તી ધર્મનો જે વડો છે ને, પ્રિસ્ટ, એને આ સૂત્ર, એને એ નિયમ લેવડાવવામાં આવે છે. હવે એવડો મોટો વડો હોય, જે મોટો માણસ હોય, એ કોઈ દિવસ વળી શકે ખરો? એ કોઈ દિવસ માની શકે કે હું બધાનો દાસ છું? એ તો ભગવાનનું પોતાનું સર્જન હોય એ જ એવો હોય કે એને તમે સ્વામિત્વ આપો તો સ્વામિત્વ પણ જીવોના કલ્યાણને અર્થે કરે, પણ હૃદયમાં એને અંકુર ના ફૂટે કે હું કંઈક છું. ગોપાળન સ્વામી એવા. ગોપાળન સ્વામીને શ્રીજી મહારાજે બેય દેશના આચાર્યોના કાંડા હોપ્યા, બેય દેશના સાધુ સત્સંગી બધાને સ્વામીની આજ્ઞામાં રહેવા કીધું, તો પણ ગોપાળન સ્વામી એવા. હરિચરિતનું સાગર આદિ શાસ્ત્રો એમ કહે છે ગોપાળન સ્વામી એટલાનું સંચાલન કરતા પણ ગોપાળન સ્વામીને કોઈ દિવસ અહમ ફૂટ્યું નથી. એ તો બધા સેમ્પલો હતા, પણ એમાંથી ફક્ત આપણે એટલું તો શીખી જઈએ. પર્વતભાઈ ત્રણેય અવસ્થામાં મૂર્તિને જોવાવાળા, તો એ સભાની અંદર વાહે બેહે. શ્રીજી મહારાજ કે આ લોકની રીત છે, મોટા માણસને આગળ બેઠાડ્યો જોઈએ અને પર્વતભાઈ જેવા વાહે બેહે, પણ મોક્ષના માર્ગમાં આગળ છે. તો પર્વતભાઈને એવું ના થાય કે ત્રણ અવસ્થામાં મૂર્તિ ધારવાવાળો હું, એને આમ છેલ્લે નાખે જ મારી કિંમત હોવી જોઈએ. મહારાજે કહી દેવું જોઈએ બધાને, ત્રણેય અવસ્થામાં મૂર્તિ ધારવાવાળા છે, એની પહેલી સીટ પડે. ના, કશું જ નહીં ને. માટે નિત્ય પોતાના અહમને ઓળખીએ અને નિત્ય પોતાના અહમને મારીએ. લડાઈ કરવા જેવી તો પોતાના અહમ હારે છે. આપણે તો કેવા છીએ ખબર? આપણા દુશ્મનની ભેગા મિત્રતા કરીને આપણો હિતે જ શું છે ને મારીએ છીએ. બોલો, આપણું અહમ કોઈ તોડે છે તો એ આપણો હિતે જ શું છે કે આપણો દુશ્મન છે? મોક્ષના માર્ગમાં આપણો હિતે જ શું થયો કે દુશ્મન થયો? હિતે જ છું. પણ થાય શું? આપણે આપણા દુશ્મનને મિત્ર કરીએ, અહમને ભેગું રાખીએ અને ઓલાને કહીએ મન નથી ઓળખતો, હું કેવો ભગત છું, ખબર નથી હું કેવો સાધુ છું,
કેટલું મારામાં ધર્મ છે, કેટલો વૈરાગ છે, કેટલું જ્ઞાન છે, કેટલી ભક્તિ છે, કેટલો તપસ્વી છે, કેટલું ભજની છું, કેટલી સેવાભાવી છું. હવે ઓલા આરે લડ્યો, પણ એમ ના વિચાર્યું કે આ તો મારા પરમ હિતે જ છું છે. મારી અંદર અહમ છે કે નહીં એની ઓળખાણ કરાવવાવાળા છે, નથી તો બહુ ફ્રેશ રહે, પણ છે તો આ તો મારા પરમ હિતે જ છું છે. મારા અહમ ઉપર ઘા માર્યો એટલે મને ખબર તો પડી કે આરું અંદર પડ્યું કાઢવાનું છે, નહીં તો આમને આમ કાચે કાચો મરી જઈશ તો પહોંચીશ ક્યાં. પણ એવું કોઈ વિરલ મુમુક્ષુ હોય એને આવો વિચાર આવે, નહીં તો હોમાં 99 કેસ ફેલ જાય. આટલી વાત કરીએ ને તોય ફેલ જઈએ. બોલો, આમના તમે આ એની વાત કરું છું, જો આમના ઊભા થઈને કંઈ અપમાન કરવા આવો ને તો તમને કહી દઈએ અહીંથી કે ભાઈ હવે વિવેક છે કે નહીં. લો, કોઈ આપણા અહમ ઉપર ઘા મારે ને ત્યારે એવું વિચારવું મારા હિતે જ છું છે. એને ભલે દ્વેષથી ઘા માર્યો હોય, એને ભલે આપણું ખરાબ કરવા ઘા માર્યો હોય, એને ભલે આપણને નીચા દેખાડવા માટે ઘા માર્યો હોય, પણ એનો ઘા ખમી શકો ને તો જ મોક્ષના માર્ગે બરાબર ચાલેલો કહેવાય. એવું ગુરુજીના ગુરુજી ઉપર ઘા મારવાવાળા કેવા ઘા મારે તો ગુરુજીના હૃદયને કોઈ દી પૂછવું કેવા ઘા વાગે, કેવા ઘા વાગે. આ સત્સંગની અંદર આટલી મોટી સેવાઓ ગુરુજી કરે ને, ઘા ખાઈને સેવાઓ કરે છે. નહીં કે કંઈ વરતાલના ચેરમેન થાય એટલે કંઈ વરતાલની ચેરમેનની ગાદી પર બેઠા બેઠા કામ નથી થતા. અજ્ઞાની જીવોના માર ખાઈને, શબ્દરૂપી માર ખાઈને, એનો દ્રોહ સહન કરીને, એવા એના ઘા ખાઈને ત્યારે પછી એ સત્સંગના આટલા કાર્યો થાય છે. કાંઈ કોઈ ચેરમેન થઈ જાય ને કામ નથી થઈ જતું તો ઘણા ચેરમેન થયા ને થઈ જાય, આગળ થઈ જવા જોઈએ ને, ભવિષ્યમાં એ થશે ને તો ખબર પડશે ને થશે કહેવાય, એમ નથી થતું. બહુ ઘા ખાતા હોય છે. આપણને લાગે કે ઓહો ગુરુજીને તો આપણે બધા દંડવટ કરીએ છીએ, હે, પણ એ આપણા કેટલા ઘા ખાતા હોય ને એના હૃદયને જ ખબર હોય કે આપણા કેટલા ઘા ખાતા હોય. ના ગમતું હોય એવું આપણે કરતા હોય. લો, કોઈક ભગતને ત્યાં જઈ આવે ને એને ખબર હોય કે ના હોય, અજાનમાં ક્યારેક એને એલર્જી થાય એવું કરી દીધું હોય તો એ સહન કરે. અમે આ સૂકા મેવાના હાર જ પહેરાયા કરતા હતા ને, તો ગુરુજીને એની ગંધ એટલી આવતી હતી કે એમાં એલર્જી થાય. તો અમે બધાએ સાધુ ઉઠ્યા તો કોઈને એવું ખ્યાલ જ ના રહ્યો કે આમાં ગંધ હોય એટલે આ ના પહેરાઈએ. અમને એવું હારા મારો હાર છે ને હુકા મેવાનો, પહેરાવો ગુરુજી, એટલે ગુરુજી તરત કાઢીને આપી દેતા હતા. પણ એ ખબર ના પડે કે કાઢી નાખવાનું કારણ શું. આપણું કેટલુંય બધું ભગવાનના મોટા સાધુ સહન કરતા હોય. મારો કહેવાનો અર્થ એ છે, અહમ રહિત થવા માટે રાતને દિવસ મહેનત ભગવાનના ભક્તે કરવી જોઈએ. આપણે કોઈનું અપમાન સહન કરી શકવા જોઈએ, આપણે કોઈનું સન્માન જોઈ શકીએ ને કોઈનું અપમાન સહન કરી શકીએ, એ જ આપણું નિરહંકારીપણું છે. સન્માનને જોવું, અપમાનને સહન કરવું, બસ એ ભગવાનની માયા છે. એ માયામાંથી આપણે બહાર નીકળવું છે, નહીં તો પછી જેમ ભવાનંદ સ્વામીને થયું, જેમ હરખા પટેલને થયું, પગ ધોવા ગયા તે ગયા, જેમ ભવાનંદ સ્વામીને થયું, રાજાને રીઝવવા જતા રહ્યા, એમ આપણે પણ અહંકારના કારણે રીઝવવા માટે ક્યાંક જતા રહીએ. હા, ઘણા એવા હોય છે સત્સંગમાં, હારું ત્યાર તમે અમારી જોડે નથી રાખતા, તમે નહીં બીજા સ્વામી મળશે અમને, ઘણા સ્વામી છે, ઘણી દુકાનો છે. હા, આ મંદિરમાં અમારું હરખું નથી રહેતું, ઘણા મંદિર છે, બીજા મંદિર જાશું કેમ, અમારે તો ભગવાન જ જોઈએ છે ને, અમે ભગવાન પાસે બીજે બધે બહુ જગ્યાએ ભગવાન છે, જાશું. આ અહંકારનું કારણ છે. શિષ્ય ગુરુને કે ગુરુ તમે એક જ છો કેમ, ઘણા ગુરુ છે, બીજા ગુરુ પાસે જાશું. હા, ખોટા હોય 100% જવું જોઈએ. જે સ્થાનમાં જવાથી આપણને આધ્યાત્મિક પોષણ ના મળતું હોય એ સ્થાનમાં ન જવું જોઈએ, એ 100% વાત છે. પણ જ્યાંથી આપણને ઠચ આધ્યાત્મિકતા મળતી હોય, જ્યાંથી આપણને પુરુષોત્તમ નારાયણનું સ્વરૂપ મળતું હોય, ત્યાં ખાસડા માથે ઉપાડીને રહેવું પડે ને તો પણ રહેવાનું. મગની રામની કથા યાદ રાખવાની, આવડો મોટો. આપણે કાંઈ અટ્ટન શું પટ્ટન કરીએ કહેવાતો નથી ને, આપણે ગમે એટલા શક્તિશાળી પણ મગની રામની જેમ ગમે ત્યારે વીજ વરસાવે ને વરસાદ વરસાવે એવા છીએ, કાંઈ નથી એમાંનું, કશું જ નથી. અડધી ભાખરી વધારે ખવાઈ ગયો પચે એવી નથી, શું આપણે રાખવાનું. હે, ઊંઘ પૂરી ના થાય તો આકડો બાકડો થઈ જાય, કજુ ઊંઘ પૂરી નથી, ક્યારે થશે પૂરી, ક્યારે થશે, આજના થઈ કાલના થઈ પરમદીના થઈ ક્યારે થશે. હવે આપણી ઊંઘ પૂરી ના થાય, આપણી ભૂખ પૂરી ના થાય, શું આપણે કોઈ પ્રકારનો અહંકાર ના રાખવો.
બસ અહમ એટલું ધરીએ, આવા મહારાજ મળ્યા, આવા ગુરુજી જેવા મોટા સાધુ મળ્યા, આવા પવિત્ર સંતો મળ્યા, આવા ભક્તો મળ્યા, આની વચ્ચે મારો નિવાસ છે એ મારા મોટા ભાગ છે, આટલું જ અહંકાર ધરવા જેવો છે. એ અહમ જો ધરે તો માયાને તરી ગયો, તો એ માયાને અહમ રાખવા જેવું છે, પણ અહમ આ રાખવાનું છે કે હું કેવો છું નહીં, હું કોણો છું. બસ પ્રશ્ન આટલો જ બદલવાનો છે, હું કેવો છું નહીં, હું કોનો છું. બસ આટલું પાવર રાખવાનો, એનો અહમ ચોક્કસ રાખવાનો, હું સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ, હું બહુ સમર્થ મોટા સદગુરુનો છું, આટલો અહમ ચોક્કસ રાખવાનો. એ અહમ રાખવું એ અહમ નથી, એ ગૌરવ છે, પોતાની અસ્મિતા છે. ભક્તપણું ટકાવવા માટેનું બહુ મોટું સાધન છે. આપણને આપણો કેફ જ ના હોય તો ગમે તે આપણને હોત, પેલી રખડતી ગાયો નથી હોતી રોડ પર, તો ગમે તે પકડીને દોઈ લે, જ્યાં ઊભી રહી ત્યાં ગમે તે દોઈ લે, એવી ના હોય. ધનિયાતી ગાય હોય ને, એના ધની સિવાય જો કોઈ કાઢે ને તો પાટું મારીને નાખી દે. એમ આપણે મહારાજને સર્વોપરી જાણ્યા હોય, મહારાજના સદગુરુને સેવ્યા હોય, અને પછી આપણને કોઈ ગમે તે સમજાવે ને ગમે તે કરે, પાટું ચોક્કસ ના મારીએ, ભક્ત છીએ પણ ત્યાંથી છટકી તો ચોક્કસ જઈએ. હા, અથવા એને ખબરદાર થઈને જવાબ દઈ દઈએ કે જો ભાઈ આમ છે, એ રાખવું. પણ બીજી જગ્યાએ અહમને છોડો છોડો છોડો. આપણા અહીં નામ નહીં દેતો, સાંભળે છે આપણા શ્રોતા, તે શું કંઈક પાપડ કે પાપડી ખબર નહીં શું હતું, અને એમના ઘરવાળાએ હૂકવી હશે ક્યાંક બગીચામાં, અને પછી એ બગીચામાં હૂકવી પાપડ પાપડીને પછી છોકરાને કંઈક ધ્યાન રાખવા બેહાડ્યો હશે, જે કાંઈ થયું ને એની અંદર છોકરાઓ ભૂલી ગયો, પછી એના મમ્મી છોકરાને બહુ વઢ્યા અને બધો કકરાટ થયો, તો પેલા બાપને જોઈને એમ થઈ ગયું કે હા, એક પાપડને પાપડી માટે જાતથી પાપડીને પાપડ ખાવો જ નથી, કંઈક નિયમ લઈ લીધો તે દીનો, તે ના ખાધો ના ખાધો તો જો હમણાં ખાતા પાછા શરૂ થયા છે. બોલો, કાલ આવશે ત્યારે કહેશે કે સ્વામી તમે મારી કથા કરી કે ફોન હમણાં આવશે પોનાનું નવે. હવે પાપડ પાપડી ખાવાનો નિયમ તો લઈ લીધું ભગતે, પણ શાનાથી લીધું? અહમથી લીધું. અહમ, અહમ તો બહુ તાકાતવાળું છે, અહમની જેટલી તાકાત કોઈની નથી. અહમ એટલી તાકાતવાળો છે, ભગવાનની માયા છે ને, માયાની તાકાત કેવી હોય. કનક તજ્યો કામિની તજ્યો, તજ્યો ધારો સંગ, તુલસી લઘુ ભોજન કરી, જીએ માન કે રંગ. કેટલી તાકાતવાળી હોય, સારું ખાય ના તો એ શેર લોહી ચડ્યા જ કરે. જો હમણાં હું એક માસ ઉપવાસ કરું, એક માસ ઉપવાસ કરું, પાણી એક જ વાર પીવું દિવસમાં, સમજો. તમે રોજ આવીને મને 25 જણા ફોન કરે ને મને રોજ આવીને આજુબાજુ બધાએ વખાણ કરે, ઓહો સ્વામી તો ઓહો ઓહો, પણ ખરા એક જ ટાઈમ એક ગ્લાસ પીવે, બોલો તોય. બસ એ તમારા શબ્દો મળતા રહે ને, એક મહિનો થાય ને તો મારું વજન શેર વધી જાય, બોલો ઘટે નહીં. કારણ કે ભગવાનની માયા ભેગી છે, માયા તો વજનવાળી છે, તાકાતવાળી છે. માટે નિત્ય પોતાના અહમને ઓળખવું અને અહમને કાપવું. પોતાના અહમ ઉપર કોઈ ઘા મારે તો એક વખત તો નાસીપાત થઈ જશું થોડા, કોઈને ગમે નહીં. કારણ કે આપણે અહમની મિત્રતા આ જન્મની નથી, જન્મો જન્મનો આપણો ફ્રેન્ડ છે, બેસ્ટ ફ્રેન્ડ છે. એની આરે રહેવું આપણને ગમે છે, ગમ્યું છે, અત્યારે પણ ચાલુ છે. પણ આવી કથા સાંભળીએ ત્યારે અંતરદૃષ્ટિ થાય, અને પછી નક્કી કરે, હે અહમ તારા ભૂખા બોલાવી દઈશ. ના, ભગવાન કે મારી માયાને મારા થકી જ તરાય છે. મહારાજને નિત્ય કેવું ઘનશ્યામ મહારાજ છે ને, હે મહારાજ મને તમારો છું એવું અહમ આપજો, પણ બીજું અહમ ક્યારેય ના દેતા. સંસારમાં ઝઘડા શાના છે? સંસારમાં ઝઘડાઓ થાય ઘરમાં, તમારે ગૃહસ્થાશ્રમમાં શાના ઝઘડા? અહમના. અહમની અંદર ઝઘડાઓ હોય શાના છે? અહમના, અહમના છે ને. આ ચર્ચોમાંય ઝઘડાઓ હોય છે, પૃથ્વી માત્ર ઉપર ઝઘડા અહમના છે. કારણ કે માયા કજિયાવાળી જ હોય. માયા કેવી હોય? કજિયાવાળી જ હોય. એટલે એની અંદરથી આપણે બચવું. જ્યાં હું છે ત્યાં હું નથી, જ્યાં હું છે ત્યાં હું નથી. બસ આટલું યાદ રાખવું કે જ્યાં અહમ છે ત્યાં મહારાજ નથી. હવે આગળ, અને દેહ સંબંધી પદાર્થને વિશે મમત્વ બુદ્ધિ,
એ જ માયા છે અને એ માયાને ટાળવી. હવે બીજું આ જીવને એ થાય છે, એક તો અહમ અને બીજું મમત્વ. દેહ સંબંધી પદાર્થમાં મમત્વ થાય છે, આ મારું છે, આ હું છું અને આ મારું છે, બસ આ બે જ દોરડા છે. મારું છે છૂટી જાય તો એક દોરડું અહમ રહે. હા, અમારે જો આજે સંપૂર્ણ અમે સાધુ થયા, બધો સંસાર છોડી દીધો ને આ છૂટી ગયું, પછી અહીં આવીને ધ્યાન ના રાખીએ તો અહીં ઘણું થાય કે આ મારું પુસ્તક. એટલે તો મહારાજે કીધું કે પુસ્તક સારું, સાધુ સાથે બખેડો થાય ને, વચનામૃતમાં મહારાજ કે પુસ્તક સારું ને પેન સારું, સાધુ સાથે બખેડો થાય. હવે તો આ યુગ એવો રહ્યો નથી, અત્યારે તો સંતોને પેનો જોઈએ એવી પેનો મળી જાય ને પુસ્તક જોઈએ પુસ્તક મળી જાય. પણ આજથી 20-25 વર્ષ પહેલાં કદાચ દરેક સાધુને પુસ્તકને પેન નહીં મળતા હોય, અથવા લિમિટેડ મળતા હશે. આજથી 100-200 વર્ષ પહેલાં તો કેવું હોય. એટલે મહારાજ કે પુસ્તક સારું અને પદાર્થ સારું, સાધુ સાથે બખેડો થાય ને, અને સાધુ જ ન જાણવું હોય તો રાજાના કામદાર જેવી બુદ્ધિ છે. આવું મહારાજે કીધું, રાજાનો કામદાર હોય ને એવી બુદ્ધિ થઈ. એટલે મારું તો મમત્વ બધે બંધાય, સારું એ છોડીને નીકળે આવે, અહીં મારું તુંબડું, મારી કોપીન ને મારું ધોત્યું. હા, એટલું રાખવું પડે પાછું, રોજ પહેરવા કપડાં તો જોઈએ ને. એટલે કોક સ્વામીએ ક્યારેક પહેરી દીધા હોય, અમારે તો બધાને એક હરખા જ કપડાં, એટલે કોક સ્વામીએ પહેર્યા હોય તો બે હાથ જોડીને કહેવું પડે કે સ્વામી વાંધો નહીં, તમને આત્મબુદ્ધિ છે, મારા કપડાં તમે પહેરી લીધા છે, વાંધો નહીં, પણ સાંજે પાછા આપજો. એક તો ગરીબ હોય, દુકાળ હોય, બે જોડી કપડાં હોય, એમાં સ્વામીને પહેરી લે તો શું થાય. જાજા સંતો ભેગા થાય ને ત્યારે અમારે એ બખેડો મોટો, એમાંય કંડારી જેવું સ્થાન હોય ને ત્યાં તો અમારા આમ તાર હોય નંબર પ્રમાણે, એટલે ત્યાં બખેડો થવાના ચાન્સીસ ઓછા. પણ અહીં આગળ તો અંદર ત્રણ તાર હૂકવાના, આ નીચે આ બધા વાળવા જાય, તો રોજ નવો મેમ્બર હોય. હવે એને ખબર ન હોય ક્યાં ખેસિયા જોડ ક્યુ ધોત્યું મૂકવાનું, તે નીલકંઠ સ્વામીનો એન વાંચે ને મારો એન વાંચે, નંબર વાંચે નહીં, તે ઓલાને ધોત્યા ભેગા એનું મારું ખેસ્યું મૂક્યું અને ખેસ્યા ભેગા ધોત્યું ને. સ્વામી તો હવાર ઉતાવળમાં જ હોય પૂજા કરવાની અંદર, કારણ કે ધર્મ કાર્ય તત્કાળ કરવું, તો હવારમાં પછી બદલાઈ જાય, એવું બધું થાય. મમત્વ મારું, એ મમત્વ બુદ્ધિ એ પણ ભગવાનની માયા છે, બંધન મમત્વ બુદ્ધિ કરાવે છે, જેમાં આપણને મારાપણાનો ભાવ થયો બંધન કરે. એક દ્રષ્ટાંત આપું તમને, ઘણી વખત આપતો હોઉં છું, નવરો બેઠો હોઉં ત્યારે કોઈ આવે તો. એક મકાન છે, મકાન તમે $300,000 લીધું છે, એ મકાનને તમે વેચવા માટે સાઇન મૂકી કે આ મકાન મારે વેચવું છે. એ 300,000 મકાન એક વર્ષ સુધી તમે સાઇન મૂકી રાખી, કોઈ લેવા માટે ના આવ્યું, તમે એની કિંમત 400,000 રાખી હતી, ના આવ્યું. ફરીથી તમે વર્ષ બોર્ડ માર્યું કે ભાઈ ત્રણમાં જતું રહે ને તો એ બહુ છે, ત્રણમાં તમે આપવા માટે તૈયાર થયા, છતાંય પણ કોઈ ગ્રાહક ના થયું, 5 વર્ષ જતા રહ્યા. પછી તમને કોઈ મળ્યું કે મારે 2માં લઈ લેવું છે, તમને રાજી થશો કુરાજી? રાજી કેમ? કે તમે 5 વર્ષથી એ મકાનને વેચવા માટે ફરો છો પણ થાકી ગયા. હવે એ મકાન એને લીધું ને અઠવાડિયામાં એને 500,000 વેચ્યું, અને ઓલો જેને લીધું એ તમને ઓળખે છે ને, એ કે મારે ઘેર આવજો, તમે એને ઘેર જાઓ, તમને ખબર પડે કે આ તો મારું જ ઘર. કેટલામાં લીધું? 500,000. લે, શું થશે તમને? દુઃખ. હવે તમે મકાન 3માં લીધું છે, એ મકાન કોઈએ તમારી પાસેથી 5માં લઈ લીધું, અને એને અઠવાડિયા પછી કોઈ પૈસાની તકલીફ પડી અને એને 3માં વેચી દેવું પડ્યું, તમે રાજી થશો કે ખુશ થશો? બોલો, રાજી થશો. કોઈ મકાન તમે લીધું, એ મકાન તમે કોઈને વેચ્યું, એ મકાન વેચી દીધું તમે, અને મકાન વેચ્યું ને ત્રીજે જ દિવસે દસ્તાવેજ ને બધું પતી ગયું ને એ મકાન તૂટી ગયું, ખલાસ થઈ ગયું, બળી ગયું, તો તમને કેવું થાય? હાશ, બચી ગયા, બચી ગયા. અને વેચાવાની તૈયારી હોય, ઓલો ઘરાક લેવા આવવાનો છે, પૈસાનો ચેક લઈને આવવાનો છે, કાલ સવાર આવે છે ને આજ રાતે બળી ગયું, તો દુઃખ થાય. મકાન બળવાનું તો બળ્યું જ છે, વેચાવાનું તો વેચ્યું જ છે, છતાંય પણ સુખ અને દુઃખ કેમ ઉપજાવે છે?
ક્યાંક મમત્વની દોરી બાંધી છે. જ્યારે મકાન તમે વેચ્યું અને વેચ્યું ત્યારે તમે મમત્વ છોડી દીધું, પણ વેચતા પહેલાં હજુ જ્યાં સુધી દસ્તાવેજ નહોતો થયો ત્યાં સુધી મમત્વની દોરી બાંધેલી હતી. આગલેથી બળ્યું એને તમને દુઃખી કર્યા, દસ્તાવેજ થયા પછી બે દી પછી બળ્યું એને તમને સુખી કર્યા. સુખ અને દુઃખ મકાનમાં નહોતું, સુખ અને દુઃખ આપણી મમત્વ બુદ્ધિ બાંધેલી અને મમત્વ બુદ્ધિ નહોતી બાંધેલી એમાં હતું. ભગવાનની માયા છે, મમત્વ બુદ્ધિ એ ભગવાનની માયા છે અને માયાને ઓળખવી જ જોઈએ. આગળ મહારાજ આપણને વાત કરશે કે સામા મમત્વ રાખવું. પહેલાં તમને એક સાધુની વાત કરી દઉં. એક સાધુ હતા, હવે અમારા પાસે સાધુ પાસે મળે હું, હવે આ યુગ આવે થોડો ફોન બોન રાખીએ, બાકી પહેલાં તો કાંઈ હતું નહીં, તુંબડું અને પત્તર બે જ હોય કૌશિલ ભગત, તુંબડું ને પત્તર, બહુ તો સારું કંઈક ધોત્યું મળી જાય, સારી કંઈક પેન કોક આપે. આજે શું હોય, અમારે સંતો પાસે તમે આવો કે ચાલો ભાઈ શ્રીજી સ્વામીને પૂછો, સ્વામી તમારી પાસે શું, તો કે આ પુસ્તક છે ને આ પેન છે ને કાગળ છે ને ધોત્યું છે. સુખ સ્વામી પાસે જાઓ ભાઈ શું છે, તો કે પેન કાગળ ધોતી. મારા જેવા પાસે આવે કે આ પુસ્તક પેન ને આ છે, તો એટલું જ હોય સંતો પાસે. તો ઓલા સાધુને છે ને તુંબડું બહુ વાલું, તુંબડું બહુ વાલું, આમ રંગીન સરસ તૈયાર કરેલું અને આમ આકારે રૂપે બહુ સરસ, એટલે આમ તુંબડું જોયે ને એ જ થાય. આમ તો તમે અમારા પત્તર તુંબડા જુઓ ને અને રોજ જો દર્શન કરો તો તમને એમ એમ તો થઈ જ જાય કે આ થાળી લેવા જેવી છે, આસિદભાઈ આ થાળી રાખવા જેવી. જો એક તો આવડું મોટું પત્તર હોય, આ તો અત્યારે અમે બદલી નાખ્યું, બાકી શાસ્ત્રમાં લખ્યું છે કે આમ એક વેત ઊંડું, હવે એવું ઊંડું પત્તર હોય એક તો એમાં મોટો ફાયદો કયો ખબર છે, તમારા બાઉલ આટલા હોય, હવે એમાં આમ રસ પીરશે તો એક ડોયો પીરશે ત્યાં તો કે બસ, હવે તમે ત્રણ વખત લો પછી ચોથી વખત તો શરમ આવે, કારો કેટલીક વાર લેવાય. અને અમારા પત્તરના પાંચ ડોયા નાખો ત્યારે તો હજુ પત્તરમાં થોડુંક દેખાય કે પડ્યો, ફાયદો બહુ પત્તરમાં ખરેખર. તમારી ડીશની અંદર તો ચાર વસ્તુ પીરશે ડીશ આખી ફૂલ દેખાય, અને અમારા પત્તરમાં આટલું શાક પીરસી દો, પાંચ રોટલી પીરસી દો, દસ પંદર ભજીયા પીરસી દો, બે ચાર મિષ્ટાનના બટકા મૂકી દો, તોય લાગે કે સ્વામી અડધું જ જમે છે. એટલે ક્યારેક ધ્યાનથી જોજો, પાછા ઈચ્છા થાય તો આવજો. હા, તુંબડું છે ને બહુ સરસ રૂપાળું, અને સાધુને સારું તુંબડું બહુ વાલું. જ્યાં જાય ને મેરી તુંબી કહાં હે, શિષ્યોને પૂછ્યા જ કરે મેરી તુંબી કહાં હે, મેરી તુંબી કહાં હે. ગુરુજી છે ને એરપોર્ટ ઉપર ક્યાંય પણ ગયા હોય ને, ઠાકોરજી જો હારે હોય ને અને પૂજાની બેગ, ગુરુજીનો જીવ એક ઠાકોરજીમાં અને એક પૂજાની બેગમાં, જો સિક્યુરિટીના ઓલા મશીનમાં વાગ્યું કંઈક અને ઓલો જો ઠેલો લીધો, તો ગુરુજીને ઇંગ્લિશ આવડે કે ના આવડે, પેલો અંગ્રેજી ટ્રાન્સલેશન કરવાવાળો આ ભગત કે કોક ત્યાં વચ્ચે ઊભો ને, તો ગુરુજીને બાજુમાં જ ઊભા રહે. ઓલો કે હું બતાવી દઉં છું, ના એ મારી પૂજા નડે ઠાકોરજી નડે. અને જો પેલો ભૂલથી વધારે આગ્રહ કરીને ઓલો સિક્યુરિટીવાળો ના સમજો, કારણ કે આવા અજીત ભગત જેવા સમજાવી દે એને, પણ હવે અમારા જેવા હોય કે થોડી એબીસીડી ભેગી કરીને કહેતા હોય એને, તો ઓલો સમજે ના સમજે, હવે અમારું કોમ્યુનિકેશન થતાં પહેલાં તો ઓલો ખોલીને બધું ચાલુ કરી દે, તો ગુરુજી બૂમો જ પાડવા માંડે, સ્ટોપ સ્ટોપ, ઓલાને અડવા ના દે, ગમે તે કરે પણ અડવા ના દે. જીવ જ્યાં બાંધ્યો હોય એ દેખાય. પેલા છે ને ગુરુ ચેલાને પૂછ્યા કરે, મેરી તુંબી તો ઠીક હે ને, મેરી તુંબી તો ઠીક હે ને, આખી જિંદગી તુંબડું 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 જ કર્યું, હારો મર્યો મર્યો, તો પછી તુંબડું યાદ આવ્યું અંધકાળે, તુંબડામાં થયા ગુરુ, અને પછી ભૂત થઈને તુંબડામાં રહ્યા. એ તુંબડું પ્રસાદીનું ચેલાઓએ રાખી મૂક્યું, કાં અમારા ગુરુ આ તુંબડામાં પાણી પીતા હતા, એ તુંબડાની અંદર ગુરુ રહ્યા. મમત્વ બુદ્ધિ, આ કઈ બુદ્ધિ છે, મમત્વ બુદ્ધિ, માયા છે ભગવાનની. હા, જીવન જરૂરિયાત પદાર્થ ચોક્કસ રાખવા, કોઈ સ્થાન ભજન કરવા માટે જોઈએ. ગુણાતીતાનંદ સ્વામી કે એટલે તો મૂરખ લોકો મોટા પુરુષોની સમજણ નથી સમજી શકતા, જે મોટાની ભેગા રહ્યો જ નથી અને શું ખબર હોય કે મોટા કેમ જીવતા હોય, કેવા નિર્બંધ રીતે જીવતા હોય, જેને જોયા જ નથી અનુભવ્યા જ નથી. ગુણાદિતાનંદ સ્વામીનો બળદ ચોરાઈ ગયો રાધારમણ દેવનો,
અને ગુનાદિતાનંદ સ્વામી આમ લમને હાથ દઈને બેઠા, અરે રે રે રે, બળદ ચોરાઈ ગયો, બળદ ચોરાઈ ગયો, બળદ ચોરાઈ ગયો. તે કોઈ કહેશે મારા જેવો દોરડાયો. સ્વામી પાસે જઈને કે, અરે સ્વામી કે, પ્રકૃતિ પુરુષ સુધીનું બધું બળી ગયું, આવી વાતો કરો છો ને બળદ ચોરાઈ ગયામાં હું તમે દુઃખી થઈ જાઓ છો કે? માયાનું કાર્ય હતું, માયામાં ગયું. સ્વામી કે, સારું થયું મને જ્ઞાન આપ્યું. આ નિરહંકારી પુરુષો, આ કેવા નિરહંકારી પુરુષો. મુક્તાનંદ સ્વામી પોતાની પૂજામાં રામાનંદ સ્વામીની કોપીનનો આડબંધ રાખતા. કોપીન ધોતિયાની નીચે પહેરવાની હોય, એ કોપીનનો આડબંધ મુક્તાનંદ સ્વામી પોતાના ગુરુની પ્રસાદી તરીકે રાખતા. મુક્તાનંદ સ્વામી આજ કોક રાખે તો એને આ સત્સંગ ગંડવા ગણે. આજ કોઈ પોતાના ગુરુની કોઈ યાદગીરીની કોઈ વસ્તુ રાખે તો આ સંપ્રદાય આજે એને ગંડવા ગણે, આ સંપ્રદાય આજે એને દિંડક ગણે, દંભ ગણે, પાખંડ ગણે, પૂજાવા માટેના ડોળ ગણે. પણ મુક્તાનંદ કોણ થઈ શક્યા? મુક્તાનંદ કોણ થઈ શક્યા જેને પોતાના ગુરુના કોપીનના આડબંધો પૂજ્યા ને એ મુક્તાનંદ થયા? અને જેને સદગુરુનો વિરોધ કર્યો ને, અને જેને સદગુરુની અંદર કોઈ રીતે આત્મબુદ્ધિ ના બાંધીને, એ કમોતે મર્યા, એને કોઈ ઓળખતું નથી. આજે કોઈ ઓળખતું નથી, એ દી કોઈ ઓળખતું નહોતું. હા, સાચા સદગુરુમાં મહારાજનો બતાવેલો વિવેક ચોક્કસ જોઈએ કે મહારાજ એ મહારાજ છે અને મોટા પુરુષે મોટા પુરુષ છે. હા, એ જે રીતે એક છે એ પણ જાણવું જોઈએ, જે રીતે જુદા છે એને પણ જાણવું જોઈએ. શ્રીજી મહારાજ એટલે શ્રીજી મહારાજ, એને સમકક્ષ કોઈ છે નહીં, એના જેવો કોઈ છે નહીં, એકમાત્ર એક જ છે. ગમે એટલા મોટા પુરુષો હોય પણ શ્રીજી મહારાજ કોઈ નથી. શ્રીજી મહારાજ એમાં છે એટલે શ્રીજી મહારાજ રૂપ છે લોયાના તેરમા પ્રમાણે. મુક્તાનંદ સ્વામીને પણ ભગવાન જેવા કહેવાય. એવા મોટા પુરુષને ચડેલું પુષ્પ છે, ચંદન છે, એવા મોટા પુરુષનું જે કાંઈ છે એ નિર્ગુણ ભાવને પામેલું છે. એનો સ્પર્શ કરવાથી, એના દર્શન કરવાથી જીવ નિર્ગુણપણાને પામે છે એમ પ્રથમનું 18મું કહે છે. જીવની બુદ્ધિ રૂઢી થાય છે. શાસ્ત્ર સંમત હંમેશા મહિમા સમજીને કંઈક કરે છે, ખોટું નથી. મુક્તાનંદ સ્વામી રામાનંદ સ્વામીનો આડબંધ રાખ્યો તો મુક્તાનંદ સ્વામીનું કલ્યાણ બગડી જવું જોઈએ ને? મુક્તાનંદ સ્વામીને ખબર હતી કે રામાનંદ સ્વામીના ઈષ્ટદેવ શ્રીકૃષ્ણ છે, તો શ્રીકૃષ્ણને ઈષ્ટદેવ માને છે તો ખબર જ હતી, કૃષ્ણનું જ ભજન કરતા હતા. પણ રામાનંદ સ્વામીમાં સંપૂર્ણ ભગવત બુદ્ધિ હતી કે એ કૃષ્ણ એ આ જ છે. કારણ કે ભગવાન કહે કઈ રીતે? સ્વામી કે ભગવાનને કાંઈ બોલવું હોય તો કોના દ્વારા બોલે? મોટા સાધુ દ્વારા બોલે. સ્વામી કોપીનનો આડબંધ રાખતા. તેની અંદર એક વખત એક સાધુ છે, નામ લખ્યું છે અક્ષરાનંદ સ્વામીની વાતોમાં, ચૈતન્યાનંદ સ્વામી, મને જો સ્મૃતિ પાકી હોય તો. તે દંડવટ કરવા લાગ્યા. દંડવટ રોજ સ્વામીની પૂજામાં દંડવટ કરવા આવે. પૂજામાં દંડવટ કરતાં કરતાં સ્વામી પૂજા હંકેલવાની તૈયારી કરે, એમાં સ્વામીનો પેલો રામાનંદ સ્વામીના કોપીનના આડબંધને આમ પગે લાગી અને આમ સ્વામી આમ કપડામાં હાચવીને રાખતા. તે ઓલા કે, અરે રે સ્વામી, આ આ આ શું છે? કે ઓલા સ્વામીને દંડવટ કરે છે, આ શું છે? નાના સાધુ. સ્વામી કે, અમુક રામાનંદ સ્વામીનો આડબંધ છે, આના હું દર્શન કરું ને મને રામાનંદ સ્વામીની સ્મૃતિ થાય, રામાનંદ સ્વામીનું વાત્સલ્ય યાદ આવે, રામાનંદ સ્વામી એનો સ્પર્શ મને મળે, રામાનંદ સ્વામીની દ્રષ્ટિ મને મળે, એટલે હું આ રાખું છું. ઓલો કે, આવા મોટા ભગવાન મળ્યા ને હું આ કોપીનના ટુકડાઓ ગોળવો છો? કે સ્વામીએ સામે સગડી હળકતી હતી, શિયાળો હતો. સ્વામીએ કોપીન લઈ અને સગડીમાં નાખી દીધી, બાળી નાખી. તે હું સ્વામીની ઉપાસના ઓલાએ શુદ્ધ કરાઈ, જે સાધુએ કીધું, જે સ્વામીએ કીધું એને, એ સ્વામીની ઉપાસનામાં ખામી હતી, મહારાજના સ્વરૂપને ઓળખવામાં ખામી હતી, એટલે એને ખામી દૂર કરી. મુક્તાનંદ સ્વામીએ શું કીધું? સાધુરામ, બસ તમે મારી ખામી ઓળખાવી. તો મુક્તાનંદ સ્વામી ભગવાનને નહીં ઓળખતા હોય, એ ઓળખ્યા વિના નીલકંઠવરની 7 વર્ષ આટલા બધા પહાડોને બધે રખડ્યા, આખા દક્ષિણના મોટા મોટા સોનાના શિખરોવાળા મંદિરો, સોનાના પગથિયાવાળા મંદિરોમાં નીલકંઠ ક્યાંય ના રોકાયા. ગોપાળ યોગી
ભેગા એક વર્ષ રહ્યા ને એની ભેગા ના રોકાયા. અને મુક્તાનંદ સ્વામીને જોઈને કે હું તમારી ભેગા રહેવા આવ્યો છું, તમને જોઈ અટકી ગયો છું. એને કશું જ્ઞાન નહીં હોય એ મહારાજનું. એને એને જે મુક્તાનંદ સ્વામીને મહારાજ કે સ્વામી તમે જેમ કહેશો એમ કરીશ, હું તમારો શિષ્ય છું, એને ભગવાનના સ્વરૂપનું કશું જ્ઞાન નહીં હોય. પરંતુ નિરહંકારી પુરુષો, સ્વામીએ વિચાર્યું કે આડબંધ હશે ને, આનું કલ્યાણ બગડશે. પાંચ જગ્યાએ કહેશે કે સ્વામી તો આમ કરે, સ્વામી તો આમ કરે છે, મારો દ્રોહ કરવાથી એનું કલ્યાણ બગડશે. એની ઉપર દયા કરીને સ્વામીએ આડબંધ બાળી નાખ્યો. કંઈ સ્વામીને જ્ઞાન નહોતું કરાયું. હા, ભગવાનના સ્વરૂપની નિષ્ઠા હોવી, ગુરુની નિષ્ઠા એ કંઈ ભગવાનના સ્વરૂપને બાદ પમાડે એવી નથી. સદગુરુની નિષ્ઠાવાળો જે હશે એને જ ભગવાનના સ્વરૂપનું સુખ આવશે, એને જ સુખ આવશે. મમત્વ બુદ્ધિ, મમત્વ બુદ્ધિ હું એ વાત કરતો હતો કે મમત્વ બુદ્ધિ કોઈ પદાર્થ, કોઈ વ્યક્તિ, કોઈ સ્થાન, ઘણી વખત અનહમજન હોય. ગુણાદિતાનંદ સ્વામીને ઓલાએ કીધું કે બળદ તો પ્રકૃતિ પુરુષથી રાખના પડી ગયું, બળદ તો એમાં રાખ થઈ ગયો. સ્વામી સ્વામી કે સારું થયું જ્ઞાન કરાવ્યું. 10-15 દી થયા ને ત્યાં લઈયો હતો, કલમ તૂટી ગઈ. રોવે? સ્વામી કે ભલા કેમ રોવેશ? કલમ તૂટી ગઈ તે કોઠારમાંથી બીજી દેશું, પણ મારે નિયમ હતો કે આ એક જ કલમે આખો ગ્રંથ પૂરો કરો. ક્યાં ગયું જ્ઞાન? મમત્વ. શું બાંધ્યું તું? મમત્વ. મમત્વ ક્યારેય પણ ભગવાનના ભક્તએ હંમેશને માટે યાદ રાખવું, કોઈ સ્થાન, કોઈ દેહ સંબંધી વ્યક્તિ, સત્સંગની નહીં, દેહ સંબંધી વ્યક્તિ, દેહ સંબંધી સ્થાન, દેહ સંબંધી પદાર્થો, એમાં મને કેટલું બંધન છે, નિત્ય અભ્યાસ કરો. એવું ના થવું જોઈએ કે ઓહો મને તો મારા ઘરની રૂમમાં જઉં તો જ ઊંઘ આવે. અરે ભાઈ, પથરામાં ઊંઘ આવી જવી જોઈએ. હા, ગમે ત્યાં ઊંઘ આવી જોઈએ. ઘણા દેવું મારે ઘેર હોઉં તો જ મને ઊંઘ આવે, નહીં તો આવે જ નહીં ને. એવું કેવું બંધન કે મને મારા ઘરમાં જ ઊંઘ આવે, મને મારા બેડમાં જ ઊંઘ આવે, કેટલા દી ઊંઘશું એમાં? આવું બંધન હોય? મારે તો આવા જ કલરનું જોઈએ. એક છોકરા એના બાપને કીધું મને કપડાં સારા લાવી દો. એનો બાપ છે ને સરસ મજાનું સૂટ કરાવ્યું, પણ લાલ કલરનું કરાવ્યું અને સાફો 500 રૂપિયાનું કરાવ્યું. ઓલા છોકરાને કે લે પહેર. ઓલો છોકરો કે હું આ નહીં પહેરું. કેમ? મને તો કાળું ગમે. કે પણ હવે બેટા થઈ ગયું પહેરને. બહુ વઢ્યો એનો બાપ. તો ઓલો લાકડી લાવ્યો. લાકડી લઈને એને બાપને કે તમારે મારવું હોય તો મારી લો, પણ હું કાળું જૂનું સૂટ જ પહેરીશ, પણ આ લાલ તો નહીં જ પહેરું, આ ફેટો નહીં બાંધું. શું થઈ ગયું? મમત્વ. મમત્વ બુદ્ધિ નિત્ય ભગવાનના ભક્તએ વિચારવી જોઈએ કે મારું બંધન ક્યાં ક્યાં છે. આજ મારે છોડવાનું હોય તો હું કેટલું છોડી શકું? કપડું છોડી શકું? કોઈ ખાવાનો પદાર્થ છોડી શકું? એનું પણ મમત્વ થાય. હા, ઘણાને એવું હોય કે રોજ મારે પાપડ તો જોઈએ જ, રોજ મારે આ મીઠાઈ તો જોઈએ જ. એ મમત્વ છે, એ માયા છે ભગવાનની. કોઈ પણ પ્રકારનું બંધન નહીં. ભગવાનનો ભક્ત નિર્બંધ જોઈએ, એને કોઈ પ્રકારનું બંધન ના હોય. કેટલાકને કેવા બંધન થાય મમત્વ ખબર છે? ગરાસિયા, એક ગામમાં ગરાસિયા હતા. તે ગરાસિયો હતો ને, એને એ ગરાસિયાઓની અંદર આખા ગામની અંદર આમ બે વિભાગ હોય, બે પાર્ટી કે એને. તે બે વિભાગની અંદર બે ઢેળ, આ વિભાગનો એક ઢેળ, આ વિભાગનો એક ઢેળ. હવે ઢેળ તો શું કરે? ઢોર મરી જાય તો ઢોરને ડહડવાનું કામ કરે. ક્યારેક કંઈક બીજું જે કંઈ ઢેળ કામ કરતા હશે, ચામડાના જોડા બનાવે, આ બધું કરતા હોય. એમાં સામે એક ગરાસિયાની એક પાટીમાં ઢોર મરી ગયું અને વચ્ચેના ચોકમાં મર્યું. હવે એ ઢેળ કંઈ બાર ગામ ગયો હતો. એટલે ઓલા ગરાસિયા ભેગા થઈને કે આરું ગંધાય છે બહુ, તો શું કરવું? તો કે સામેની પાટીનો ઢેળ ઘેર જ છે, એને બોલાવો. ગયા બધા કે ભાઈ ઢોર મરી ગયું, જરા ખેંચી જા ને. ઓલો કે તમારી પાટીનો ઢેળ ક્યાં ગયો? તો કે એ તો બાર ગામ ગયો છે. તો બાર ગામ ગયો છે તો પછી કે મારાથી તો ઢોર ના ખેંચાય, તમારી પાટીમાં તમારા ફળિયા મર્યું, અમારા બેના વિભાગ છે, આ બાજુનું મારું, એ બાજુનું એનું. હું મને ખેંચવામાં વાંધો નથી, પણ હું ખેંચવા આવીશ તો એ મારા ઝઘડશે. હવે મરેલું ઢોર ખેંચવાનું, એમાં હું ઝઘડે?
આજે ટોયલેટ બાથરૂમની અંદર ગંધ બહુ આવતી હોય અને ઉભરી ગયું હોય બધું, એમાં ઇન્ડિયાના હોય અને ઇન્ડિયાની અંદર ઉભરી ગયું હોય ગટર, બરાબર, એની અંદર તમારો સાફ કરવાનો વારો હોય, ધીમંતભાઈ ચાલો અહીંયા આગળ જ બાથરૂમ સાફ કરવાનો તમારો વારો હોય અને બહુ ગંધાઈ ગયું અને બધું થઈ ગયું હોય, કંઈક કોઈ સાફ સફાઈ ના કરી હોય અને હરીશભાઈ આવીને કરી નાખે, તો તમે ગુસ્સે થાવ એમની પર? મારી સેવા કેમ કરી દીધી તમે એવું? ઓહો ભગત, ઓહો ભગત, તમે તો બહુ મોટા, મારા વતી તમે આવી સેવા કરી દીધી? એવું જ કોને, એવું જ કોને? પણ તમારા વતી હાર એમને પહેરાવી દીધો હોય તો? હું આવવાનો જ હતો, થોડી વાટ તો જોવી હતી, હું આવવાનો જ હતો, પહોંચવાની તૈયારી જ કરતો હતો, શા માટે તમે એવું કરી દીધું? થોડી ઉતાવળ કરી દીધી, હું આવી જ ગયો હતો સભામાં, જોયું ઓલાની અંદર તરત આપણને એમ થાય. બહુ સારું કર્યું હા ભગત, બહુ મોટા તમે, બહુ સમજણવાળા, બહુ સેવાના અંગવાળા. તો આમાંય સેવા જ કરીને બિચારા સ્ટેજ ઉપર આપણા વતી જઈને હાર પહેરી આવ્યા, આપણા વતી હારનું વજન ઉપાડ્યું, આપણા વતી આટલા બધા માણસ વચ્ચે ફોટો પડાવ્યો, આપણા વતી શિલ્ડ આપવાનો તો એને લઈ લીધો, એનું વજન ઉપાડ્યું અને એ લઈને ઠેક આપણે જ્યારે આવ્યા ત્યારે આપણા ખોળામાં મૂકી ગયા, તો એ સારું નહીં? પણ એમાં સ્વામીએ ઉતાવળ કરી દીધી એમ થાય, અને ભગતે ઉતાવળ કરી દીધી કે ભગતે એમ થોડું મને ફોન કરીને પૂછવું જોઈએ કે આવું છું કે નહીં. જીવને એવું છે. બોલો કે ભાઈ પેલો ઢેડ વળશે. ગરાસિયા કે અમે સમજાવી દઈશું અમારા ઢેડને, તું ખેંચી જાને. ત્યાં ઓલો ઢોર ખેંચી ગયો. હાંજે ઓલો ઢેડ આવ્યો. હાંજે આવીને કે કોઈકે કીધું કે ભાઈ આજે તો આ ફળિયામાં ઢોર મરી ગયું હતું, પણ સામેના પાટીનો ઢેડ છે ને એ ખેંચી ગયો. ઓલાએ કોર્ટમાં કેસ નાખ્યો, કોર્ટમાં કેસ નાખ્યો કે મારા ભાગનું ઢોર એ ખેંચે જ કેમ, જીવતું નહીં મરેલું. બોલો, એને દાટી જ દેવાનું હોય. ઓલા ખાડો કર્યો, દાટી દીધું, આટલી મહેનત કરી તો આને કેસ નાખ્યો મરેલા ઢોરને. અહમ ને મમત્વ બે ભેગું, આ બે બુદ્ધિ. બોલો, મરેલું ઢોર, ગંધાતું ઢોર એ ખેંચ્યું, ભાઈ હું વાંધો ખેંચવા દે. એવી રીતે સત્સંગની અંદર ભગવાનની મૂર્તિ, ભગવાનની ભક્તિ, ભગવાનના સંતો ભક્તોની સેવા સિવાય મરેલા ઢોર જ છે. હા, મરેલા ઢોર છે. બહુ માન મોટો વ્યવહાર, કંઈ મોટપો, આ બધું મરેલા ઢોર જેવું છે. જેને એમાં ગંધ આવે ને એ જ ભગવાનને પામી શકે. જેને ગંધાય, નરી ગંધ આવે એ ભગવાન સુધી પહોંચી શકે. જેને ગંધ ના આવે એમાં એ ભગવાન સુધી નહીં પહોંચે, ભગવાન સુધી નહીં પહોંચે. ભગવાન તો ચિંતામણી તુલ્ય છે. ગુરુજીએ કીધું ને, ઘનશ્યામ મહારાજ આવ્યા પછી તમે કેટલા સુખિયા થાવ કહેજો. હા, જાહેરમાં કીધું છે અને લખી રાખજો કે આ દિવસ કીધું, અને એ દિવસથી આવે દિવસો જોવા માંડો. બોલો, ક્યારે કહી શકે કોઈ, કહી ક્યારે શકે જાહેરમાં? કાલ બધા દુઃખી થાય તો પાંચ જણા ભેગા થઈને ના આવે ગુરુજીને પકડવા કે તમે કીધું, અમે બધા દુઃખી થઈ ગયા સુખી થવાની જગ્યાએ. એવું છે. પણ કેટલા સુખી થાવ એ જેને જેવું માન્યું એવો સુખી થાય. મોટે ભાગે એવું કીધું કે તમે બધાએ કેવા સુખી થાવ એ જોજો મને. તો બધાએ કયું સુખ માને? રૂપિયાવાળા થશું, ગાડીઓવાળા થશું, બે બંગલાવાળા થશું. કદાચ કોકને એવો વિચાર આવ્યો હશે કે મૂર્તિથી ભરપૂર થશું. કોઈકને જ એવો વિચાર આવ્યો હશે કે મૂર્તિથી ભરપૂર થશું, એવા આશીર્વાદ ગુરુજીએ આપ્યા. જેને આવો વિચાર આવ્યો હોય એને મારા કરોડો વંદન. કે ગુરુજીએ કીધું પાંચ વર્ષમાં તમે કેટલા સુખિયા થાવ જોજો, એ પાંચ વર્ષમાં જેને એમ વિચાર્યું કે મૂર્તિથી ભરપૂર થશું. આપણે તો આપણી જોડી મૂર્તિથી ભરી દેવી છે. આ ઘનશ્યામ મહારાજની હામું બસ જોયા જ કરું, ધીમંતભાઈ પ્રયત્ન નહીં કરો, આવી જ જવું. નિયમ રાખો કે અઠવાડિયામાં બે દી તો આવું જ. આ બધા લાઈવ કથા સાંભળવાવાળા ન્યૂજર્સીના બધાય ભક્તો જાગો, અને વીકડેઝમાં ચાલે આવો દર્શન કરવા માટે. ઘનશ્યામ મહારાજના જોબેથી ડાયરેક્ટ આવો, અમને ફોન કરજો, એટલે અમે દેશું થાળી તમારી, અમે ઉપાડશું. કથા સાંભળવા, મહારાજના દર્શન કરવા, રોજ ઘનશ્યામ મહારાજના દર્શન કરવા આવો. ભૂખ જગવી જોઈએ, ભૂખ. આ તો કેમેરામાં અહીંથી થઈ જાય. બસ સુખી કે ઘેર બેઠા હારા દર્શન થાય છે. ઘેર બેઠા પણ સ્વામી કથા કરે, ઘેર બેઠા સામેથી હારી મજા આવે. પણ અહીં આવો, હવે તો ઘનશ્યામ મહારાજ આવ્યા છે એટલે મહારાજને લાલ લડાવવા આવવું પડે.
આવો એટલે ફ્રૂટનો કરંડિયો લાવો, શાકભાજી લઈ આવવું, એવું બધું લાવવું. પાછું ઘનશ્યામ મહારાજને જોવે ને રણછોડ ભગત, હુકમ એવોય જોઈએ, કહેવું પડે. આ તો બધા લાવે એવા છે પણ કહેવું પડે. હા, પણ ભગતનું એવું કેવું છે, પૂછીને લાવજો. હા, બાકી અહીં આગળ પછી ભગતને ઉપર કેરીઓનો ગોડાઉન થઈ જાય. મને કે હવે આનું શું કરવું? મેં કીધું બસ આ તો ઉભરાઈએ, મેં કીધું આપણી ક્રેડિટ કહેવાય. ઉભરાય નહીં તો કહેશે ઘનશ્યામ મહારાજ આવે ને કંઈ આવ્યું નહીં, પણ હું ઘનશ્યામ મહારાજ એટલે ઉભરાવું જ જોઈએ, ઉભરાવું જ જોઈએ. પણ પૂછીને ઉભરાવજો, કારણ કે જરૂર દૂધ નહીં હોય ને તમે લઈ આવો મિનરલ વોટર, પ્રોબ્લેમ કેમ કૌશિલ ભગત? એટલે વાલા ભક્તો બધાએ દર્શને આવજો. મમત્વ બુદ્ધિ છે એના વિશે વાતો આપણે કાલે કરીશું. મમત્વ બુદ્ધિને ટાળવાની છે, ભગવાનની એક માયા જ છે. એ મમત્વ બુદ્ધિની હજુ થોડી વાતો કરી, કેવું અહમ ને કેવું મમત્વ રાખવું એ મહારાજ આપણને શીખવાડશે. હવે તો આપણે ધીરે ધીરે ચાલ્યા જઈશું, અંત્યનું 39મું પૂરું જ કરવું છે ને જેદી તેદી. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. શ્રી ઘનશ્યામ મહારાજની જય.